નમસ્કાર મિત્રો, હું છું યોગેશ વ્યાસ. કમ્પ્યુટર DigiClass માં આપ સૌનું સ્વાગત છે. આજના લેક્ચર નંબર 76 માં આપણે જોઈશું કે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ 2019 શું છે અને તેનું ઇન્ટ્રોડક્શન પણ આપણે આજે મેળવવાના છે. તો મિત્રો, માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ 2019 ના વિશે શરૂ કરીએ. મિત્રો, આ છે વિન્ડોઝ 10. વિન્ડોઝ 10 માં આની પહેલા મેં જણાવ્યું હતું એ મુજબ માઇક્રોસોફ્ટ ઓફિસ 2019 ની જે સ્યુટ છે તે વિન્ડોઝ 10 ને સપોર્ટ કરે છે. તો આ વિન્ડોઝ 10 માં સૌપ્રથમ માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ કેવી રીતે શરૂ કરવું તે જોઈએ. સૌપ્રથમ સ્ટાર્ટ મેનુ પર ક્લિક કરીએ. નીચેના બોટમ લેફ્ટ કોર્નરમાં તમે જોઈ શકો છો સ્ટાર્ટ મેનુ ત્યાં હોય છે. તેના પર ક્લિક કરવાથી તમારી સામે સ્ટાર્ટ મેનુ ઓપન થશે. ત્યાં તમને પ્રોડક્ટનું લિસ્ટ જોવા મળે છે. આ પ્રોડક્ટ લિસ્ટની અંદર તમારે પાવરપોઈન્ટ શોધવાનું છે. આ રીતના રેડ કલરના સિમ્બોલમાં પાવરપોઈન્ટ લખેલું તમને જોવા મળશે. આમના પર ક્લિક કરશો એટલે તમારી સામે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ 2019 ઓપન થશે. હવે સેકન્ડ રસ્તો એ છે કે સ્ટાર્ટ મેનુ પર ક્લિક કરીને તરત જ POWER આવી રીતે પાવરપોઈન્ટ સર્ચ કરવાનું શરૂઆત કરશો તો તમારી સામે પહેલી જ પ્રોડક્ટ આવી જશે પાવરપોઈન્ટ. તેમના પર ક્લિક કરવાથી તમારી સામે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ ઓપન થશે. હવે ત્રીજો રસ્તો છે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ ઓપન કરવાનો, તે છે રન બટન. તમારા સ્ટાર્ટ મેનુમાં તમારી સામે અહીંયા રન બટન તમને જોવા મળતું નથી, પરંતુ શોર્ટકટ કી છે વિન્ડોઝ કી +R. વિન્ડોઝ કી +R આ જે શોર્ટકટ કી છે પ્રેસ કરવાથી તમારી સામે રન નો એક ડાયલોગ બોક્સ ઓપન થશે. આ રન વિન્ડો ઓપન થયું છે. આ રનમાં તમારે ફક્ત આવી રીતે પાવર PNT એટલું જ ટાઈપ કરવાનું છે. પાવર PNT ટાઈપ કરીને ઓકે પર ક્લિક કરશો એટલે તમારી સામે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ ઓપન થઈ જશે. હવે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ 2019 ઓપન તો થઈ ગયું છે, પરંતુ એનું જે વેલકમ સ્ક્રીન તમારી સામે સ્ટાર્ટિંગ પેજ દેખાય છે એ કંઈક આવું તમે અત્યારે જોઈ રહ્યા છો, આવું દેખાય છે. તો એની અંદર એક હોમ, ન્યૂ અને ઓપન આવી રીતના 3 ડિપાર્ટમેન્ટ જોવા મળે છે. નીચે એકાઉન્ટ, ફીડબેક અને પાવરપોઈન્ટના ઓપ્શનનું બટન અહીંયા જોવા મળી રહ્યું છે. તો આ પાવરપોઈન્ટના ઓપ્શનનું બટન છે, એના વિશે આપણે વિગતવાર પછી જોવાના છે. સૌપ્રથમ આપણે પાવરપોઈન્ટનો સ્ટાર્ટિંગ જોઈ લઈએ. તો હોમમાં જોઈશો તો બ્લેન્ક પ્રેઝન્ટેશન, વેલકમ ટુ પાવરપોઈન્ટ અને અન્ય તૈયાર અમુક મોર થીમ્સ તમને જોવા મળશે. અને અગાઉ તમે રિસેન્ટ અથવા તો પિન કરેલી જે આઇટમ હશે તે તમને જોવા મળશે. ત્યાર પછી ન્યૂ પર જશો તો તમે બ્લેક પ્રેઝન્ટેશન જોવા મળશે. પ્લસ તમે ઓનલાઈન ઘણા બધા ટેમ્પલેટ પાવરપોઈન્ટની તૈયાર ટેમ્પલેટ તમે શોધી શકો છો અને એ પણ તમે અહીંથી વિગતવાર કેટેગરી પ્રમાણે શોધી શકો છો. એજ્યુકેશન પર ક્લિક કરશો તો એજ્યુકેશનના તમને પાવરપોઈન્ટના તૈયાર ટેમ્પલેટ જોવા મળશે. જેના પર ક્લિક કરશો તેનાથી તમે ઓપન કરી શકો છો. અને ત્રીજો ડિપાર્ટમેન્ટ છે તે ઓપન નો છે. ઓપન અંદર રિસેન્ટ, આપણી પર્સનલ ડ્રાઈવ જે વન ડ્રાઈવ હોય છે તે, અથવા તો ધીસ પીસી, એડ અ પ્લેસ અને બ્રાઉઝ આટલા ઓપ્શન જોવા મળે છે. અને પ્રેઝન્ટેશન રિસેન્ટ અથવા પિન કરેલા હોય એ પણ જોવા મળશે, અથવા તો ફોલ્ડર પણ તમે સેટ કર્યું હોય, એડ પ્લેસ તરીકે તમે ફોલ્ડર એડ કરેલું હોય તો એ ફોલ્ડર પણ તમને અહીંયા જોવા મળશે. તો આ રીતે આપણે સ્ટાર્ટિંગ પેજ આવી રીતનું જોવા મળી રહ્યું છે પાવરપોઈન્ટ 2019 નું. તો એ કંઈક આવું જ હતું. હવે આપણે હોમ અથવા તો ન્યૂ પર ક્લિક કરીને બ્લેન્ક પ્રેઝન્ટેશન હાલ પૂરતું ઓન કરી દઈએ અને તેના વિશે વિગતવાર માહિતી મેળવી લઈએ. મિત્રો, આ છે આપણું પાવરપોઈન્ટનું ફર્સ્ટ લુક. આ રીતે તમે તમારી પાવરપોઈન્ટ જોઈ શકો છો. હવે સૌપ્રથમ આપણે જોઈએ તો સૌપ્રથમ ઉપર જે મારું કર્સર મૂવ થાય છે તે આપણું સ્ટાન્ડર્ડ ક્વિક એક્સેસ ટૂલબાર છે. આ ક્વિક એક્સેસ ટૂલબારમાં તમે બીજા પણ વધારાના ઓપ્શન એડ કરી શકો. એના માટે અહીંયા તમને ડ્રોપ ડાઉન મેનુ દેખાય છે અને નામ લખાઈને આવે છે ટૂલ ટિપ્સમાં કસ્ટમાઇઝ ક્વિક એક્સેસ ટૂલબાર. કસ્ટમાઇઝ ક્વિક એક્સેસ ટૂલબાર પર ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન તમારી સામે ઓપન થશે. ન્યૂ છે એની સામે રાઈટ ટિક માર્ક નથી કરેલી, એનો અર્થ એવો થયો કે તેને એકવાર ક્લિક કરશો તો એને ટિક માર્ક થઈ જશે અને એ ન્યૂ બટન અહીંયા એડ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો રાઈટ ટિક માર્ક એની સામે આવી ગઈ છે. તો આવી રીતે તમે ક્વિક એક્સેસ ટૂલબારમાં નવા ટૂલબાર એડ કરી શકો છો. ત્યાર પછી અહીંયા પ્રેઝન્ટેશન 1 પાવરપોઈન્ટ એવું લખેલું છે, એ આપણી ટાઇટલ બાર છે. આ ટાઇટલ બારમાં પાવરપોઈન્ટમાં બાય ડિફોલ્ટ પ્રેઝન્ટેશન 1 એવું નામ આપવામાં આવે છે.
ત્યાર પછી તમને અહીંયા તમે તમારા એકાઉન્ટમાં જો લોગિન થયેલા હો તો એ લોગિન યુઝર નેમ અને એનું આઇકન જોવા મળે છે, જે આપણું ગ્લોબલી વન ડ્રાઈવમાં આપણું સેટ કરેલું હોય છે. હોટમેલમાં અને આઉટલુકમાં આવી રીતે માઇક્રોસોફ્ટના એકાઉન્ટ બનાવી શકો છો. ત્યાર પછી અહીંયા જે જોવા મળે છે રિબન ડિસ્પ્લે ઓપ્શન નામનું એક બટન જોવા મળે છે. તેના પર ક્લિક કરશો તો ઓટો હાઇડ રિબન, શો ટેબ્સ અને શો ટેબ્સ એન્ડ કમાન્ડ એવા 3 ઓપ્શન છે. ઓટો હાઇડ રિબન પર ક્લિક કરી દેશો તો તમારી જે રિબન જે છે તે ઓટો હાઇડ થઈ ગયું. ઉપરનું જે મેનુ દેખાતું હતું એવા કોઈ પ્રકારના મેનુ દેખાતા નથી, પણ જ્યારે કર્સરને ત્યાં લઈ જશો ત્યારે એ ઓપન થશે. હવે એને ડિસ્પ્લે કરવા માટે શું કરી શકાય, એના પર ક્લિક કરો. જ્યારે બહાર ક્લિક કરશો ત્યારે હાઇડ થઈ જાય છે. એના પર ક્લિક કરશો, આ પટ્ટી પર ક્લિક કરશો તો રિબન મેનુ ઓપન થઈ જશે. તો આવી રીતે સેકન્ડ ઓપ્શન છે શો ટેબ્સ, એના પર ક્લિક કરશો તો આવી રીતે ફક્ત ટેબ જોવા મળશે, પણ એની અંદરના સ્ટાન્ડર્ડ ટૂલબાર તમે જોવા નહીં મળે. જ્યારે હોમ મેનુ પર ક્લિક કરો ત્યારે મેનુ ઓપન થશે, બહાર ક્લિક કરશો તો એ હાઇડ થઈ જશે. અને ત્રીજું ઓપ્શન જે છે શો ટેબ્સ એન્ડ કમાન્ડ્સ, એના પર ક્લિક કરશો તો આ ઇન્સર્ટ આ બધા ટેબ્સ છે, આ મેનુ જોવા મળશે, સાથે એના સ્ટાન્ડર્ડ ટૂલબાર પણ ઓલવેઝ શો રહેશે, હાઇડ નહીં થશે. જ્યારે એક બીજો રસ્તો હાઇડ કરવાનો એ છે કે કોઈ પણ મેનુ ઉપર કે કોઈ પણ આ પટ્ટી ઉપર તમે ડબલ ક્લિક કરશો એટલે એ સ્ટાન્ડર્ડ ટૂલબાર હોય એ હાઇડ થઈ જશે, ફક્ત ટેબ્સ તમને જોવા મળશે. ક્લિક કરશો ત્યારે રહેશે, બાકી હાઇડ થઈ જશે. તો ફરી વખત ડબલ ક્લિક કરશો તો એ ઓલવેઝ શો થઈ જશે. તો આ ઓફિસ રિબન બટન હતું, રિબન ડિસ્પ્લે ઓપ્શન હતા. ત્યાર પછી આ 3 ઓપ્શન વિશે તમે જાણો જ છો. આ ક્લોઝનું બટન છે, આ રિસ્ટોર ડાઉનનું બટન છે અને આ મિનિમાઇઝનું બટન છે. એના વિશે તમે સમજો છો અને જાણો પણ છો. ત્યાર પછીની સેકન્ડ પટ્ટી જે આવે છે તેને આપણે મેનુ બાર કહીએ છીએ. એ રિબન ટેબ એની અંદર ઇન્સ્ટોલ થયેલી હોય છે, જેમ કે ફાઇલ, હોમ, ઇન્સર્ટ, ડિઝાઇન, ટ્રાન્ઝિશન, આ બધા મેનુ છે. પ્લસ તેને તમે ટેબ્સ તરીકે પણ ઓળખી શકો છો. તે જેના પર મૂકવામાં આવે છે તે ટેબ બાર અથવા તો મેનુ બાર તરીકે ઓળખવામાં આવે છે. આ મેનુ બારની અંદર 2007, 2013 માં તમે હોમ, ઇન્સર્ટ એમ હેલ્પ સુધીના મેનુ જોયા હશે અથવા તો વ્યૂ સુધીના મેનુ જોયા હશે, પરંતુ ટેલ મી વોટ યુ વોન્ટ ટુ ડુ આ જે છે એ એક નવી છે. તેના ઉપર તમે જે સર્ચ કરશો એ કમાન્ડ તમે આસાનીથી શોધી શકો. THEME થીમ સર્ચ કરશો, અહીંયા તમે જોઈ શકો છો ડિઝાઇનમાં થીમ સ્ટાન્ડર્ડ ટૂલબાર છે. આ થીમ જે સ્ટાન્ડર્ડ ટૂલબાર છે તે તમે અહીંયા સર્ચ કરશો તો એ થીમ ઓપ્શન તમને જોવા મળશે. ડાયરેક્ટલી તમે ત્યાં નેવિગેટ કરી શકો છો. થીમ કલરમાં તમે નેવિગેટ કરી શકો છો, થીમ ફોન્ટમાં નેવિગેટ કરી શકો છો, થીમ ઇફેક્ટમાં નેવિગેટ કરી શકો છો. તો આ રીતે તમે ડાયરેક્ટ આના પર જઈને તમે સર્ચ કરી શકો છો. હવે એની શોર્ટકટ કી છે Alt+Q. તમે બહાર કશે હો અને Alt+Q પ્રેસ કરશો તો રીડાયરેક્ટ થશો અને ત્યાં તમે સિમ્પલી થીમ સર્ચ કરશો તો આવી જશે. તમે ફોન્ટ સર્ચ કરશો તો તમને ફોન્ટના ઓપ્શન ત્યાં તરત જ જોવા મળશે. તમે ડાયરેક્ટ એમાં રીડાયરેક્ટ થઈ શકો છો, નેવિગેટ કરી શકો છો. ત્યાર પછી 2019 નવું અને નવલું નજરાણું છે. અને ત્યાર પછી આગળ વધીએ એ જ મેનુ બારમાં તો તમને લાસ્ટમાં શેર બટન જોવા મળે છે. આ શેર ઓપ્શન પર ક્લિક કરશો તો જો તમે ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હશો અને વન ડ્રાઈવ સાથે એટેચ હશો, સાઇન ઇન થયેલા હશો, જે રીતે હું યોગેશ વ્યાસના મારા એકાઉન્ટમાં સાઇન ઇન છું, તો તમને સેવ ટુ ક્લાયન્ટનું ઓપ્શન જોવા મળશે અને વિશેષ ઓપ્શન તમને ત્યાં જોવા મળશે. અમુક વિડીયો પછી આપણે એના વિશે સમજવાના છીએ. તો ત્યાર પછી આગળ વધીએ. અહીંયા આ વસ્તુ મેઇન પાર્ટ તે છે આપણો વર્ક એરિયા. આ આપણું વર્ક એરિયા અથવા તો વર્ક સ્પેસ કહી શકો છો. અને એમાં વ્હાઇટ કલરની જે એક દેખાય છે જગ્યા, તેને આપણે સ્લાઇડ નામથી ઓળખીશું. આ આપણી સ્લાઇડ છે અને એ સ્લાઇડમાં આપણે આપણું કામ કરવાનું હોય છે અને એ આપણી સ્ક્રીન પર ડિસ્પ્લે થવાનું હોય છે. કારણ કે પ્રેઝન્ટેશન પાવરપોઈન્ટ જે છે એ મૂળતઃ પ્રેઝન્ટેશન કરવા માટેનો જ એક પ્રોડક્ટ છે. અહીંયા નીચે લેફ્ટ સાઈડમાં જે જોવા મળે છે તે લેફ્ટ સાઈડને આપણે કહીશું સ્લાઇડ નેવિગેશન બાર. તમે અહીંયા સ્લાઇડને જોઈ શકો છો. ત્યાર પછી તમને નીચે જે દેખાય છે તે આપણી સ્ટેટસ બાર છે. આ જે દેખાય છે એ સ્ટેટસ બાર છે. સ્ટેટસ બારમાં કેટલામી સ્લાઇડમાં તમે ઉભેલા છો, કેટલી સ્લાઇડ છે જોઈ શકો, કઈ ભાષા વાપરી છે જોઈ શકો. આ સ્લાઇડની નોટ એડ કર્યું હોય તો અહીંયા પર ક્લિક કરશો તો તમને ક્લિક એડ ટુ નોટ માટેનો ઓપ્શન જોવા મળશે. ત્યાં તમે સ્લાઇડ વિશે
કોઈ પણ ડીપમાં નોટ લખી શકો છો, જેથી કોઈ પણ વ્યક્તિ આસાનીથી સમજી શકે. નોટ પર ક્લિક કરવાથી એ હાઇડ પણ થઈ જશે. કમેન્ટ લખ્યું હોય તો એ કમેન્ટ પણ લખી શકો છો. ત્યાર પછી તમને અહીંયા દેખાય છે 3 વ્યૂ છે. એક નોર્મલ વ્યૂ છે, એ સ્લાઇડ શોર્ટર વ્યૂ છે, અને ત્રીજું વ્યૂ છે તેનું નામ છે રીડિંગ વ્યૂ. એટલે નોર્મલ વ્યૂ, સ્લાઇડ શોર્ટર વ્યૂ અને ત્રીજું છે રીડિંગ વ્યૂ. તો આ વ્યૂમાં પણ તમે જોઈ શકો છો. અહીંયા નોર્મલ વ્યૂ પર ક્લિક કરશો તો આપણે નોર્મલ વ્યૂમાં જનરલી આપણે નોર્મલ વ્યૂમાં જ કામ કરવાના હોઈએ છીએ. અહીંયા જે દેખાય છે તે સ્લાઇડનું ઝૂમ ઇન અને ઝૂમ આઉટ છે. પ્લસ પર ક્લિક કરવાથી સ્લાઇડ ઝૂમ ઇન થશે. જ્યારે સ્લાઇડ ઝૂમ ઇન થાય છે ત્યારે તમને અહીંયા હોરિઝોન્ટલ અને વર્ટિકલ સ્ક્રોલ ઊભી અને આડી સ્ક્રોલ બાર પટ્ટી પણ જોવા મળે છે. જ્યારે તમે ઝૂમ આઉટ થશો ત્યારે તમે એ સ્ક્રોલ બાર ઓટોમેટિકલી હાઇડ જોઈ શકો છો. અહીંયા જે છે એ ફિટ સ્લાઇડ ટુ કરંટ વિન્ડો પર ક્લિક કરશો તો આપણી સ્લાઇડ આપણા વિન્ડોમાં સેટ થઈ જશે. આ ફાઇલ મેનુ છે. આ ફાઇલ મેનુમાં તમે હોમ, ન્યૂ, ઓપન, ઇમ્પોર્ટ, સેવ, સેવેજ, પ્રિન્ટ વગેરે ઘણા બધા ઓપ્શન તમે જોઈ શકો છો. આના વિશે આપણે વિગતે સમયે જોતા રહીશું. તો મિત્રો, આ હતું આપણું ઓફિસ PowerPoint 2019 નું ઇન્ટ્રોડક્શન અને એક સામાન્ય માહિતી હતી જે વિશે આપણે જાણી ગયા છીએ. હવે આપણે હોમની અંદર સ્લાઇડ મેનુમાં અને સ્લાઇડ વિશે વિગતે જોવાના છીએ. તો પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી મળીશું. ત્યાં સુધી ગુડ બાય. મિત્રો, મારા વિડીયોને લાઈક જરૂર કરો. થેન્ક્સ ફોર વોચિંગ. હું છું યોગેશ વ્યાસ, કમ્પ્યુટર DigiClass. ગુડ બાય.